અંબાજીમાં પ્રસૂતિની પીડા ઉપડતા મહિલાને સારવાર માટે પાલનપુર ખસેડવામાં આવી રહી હતી ત્યારે અંબાજી પોલીસના બે કોન્સ્ટેબલ દ્વારા આ મહિલાની ગાડીને થોભાવીને માસ્ક ના પહેરવા બદલ દંડ કરવાની કાર્યવાહીના ભાગરૂપે સગર્ભા મહિલાને રોકીને સારવારમાં વિલંબ કરવામાં આવ્યો હતો અને આ ઘટનાને પગલે સગર્ભા મહિલાને કસુવાર થતા મૃત બાળકનો જન્મ થયો હતો આ ઘટના બન્યા બાદ મહિલાના પરિવારજનો અંબાજી પોલીસ મથકમાં જ ધરણા પર ઉતરી આવ્યા હતા ત્યારે હવે આ મામલો રાષ્ટ્રીય મહિલા આયોગ સુધી પહોંચી ગયો છે અને આજે આ બાબતે નવી દિલ્હી સ્થિત રાષ્ટ્રીય મહિલા આયોગના સદસ્ય ડોક્ટર રાજુલબેન દેસાઈને બીકે ન્યૂઝ ચેનલ સાથેની વાતચીતમાં આ ઘટનાને લઈ બનાસકાંઠા પોલીસને ન્યાયિક તપાસ કરવા માટેની ભલામણ કરી છે ગુજરાત કે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કા જો એક કેસ હે અંબાજી વાલા ઇસકે બારે મે કલ મુજે ટ્વીટ થ્રુ ઇન્ફોર્મેશન પ્રાપ્ત હુઈ જૈસે હી મુજે જાણકારી મિલી રાષ્ટ્રીય મહિલા આયોગ ને ત્વરિત કાર્યવાહી કી કે ડીજીપી ગુજરાત કો મેલ કરકે હમને ઇસ પૂરી કેસ કી જાંચ કે આદેશ દિયે હે સેકન્ડ હમને આઈજી રેન્જ જો સુભાષ જી હે ઉનસે ભી બાત કિયા હે પૂરી ઇસ કેસ કે બારે મે ઓર જિલ્લા પોલીસ અધિક્ષક ને હમે ઇસ કેસ કે બારે મે જિસ તરહ સે બ્રીફ કિયા હે કે વો એક્ટિવલી ઉસમે જો જિમ્મેવાર પોલીસ હે જિમ્મેવાર લોગ હે ઉસ પે સ્ટ્રિક્ટ એક્શન લેંગે એઝ પર ધ રૂલ ઉસ પે કાર્યવાહી હોગી હી હોગી જૈસે કે અભી ઘટના સ્થળ પે જો જો લોગ થે ઉનકે સ્ટેટમેન્ટ રેકોર્ડ હો રહે હે સીસીટીવી ફૂટેજ ભી ચેક હુએ હે और जो भी महिला है अभी वो अस्पताल में एडमिट है उसका भी स्टेटमेंट लेने के लिए आज बनासकांठा डिस्ट्रिक्ट पुलिस की टीम वहाँ पहुँच गई है तो इस प्रकार इस केस की कार्यवाही जो है वो निश्चित तौर पे हो रही है इसलिए फेयर इन्वेस्टिगेशन और न्यूट्रल इन्वेस्टिगेशन की कार्यवाही होकर जो भी जिम्मेवार लोग हैं उस पर कड़क एक्शन होनी ही चाहिए ऐसा राष्ट्रीय महिला आयोग का मानना है।